ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે સ્વાધ્યાય 5.2 જોતા હતા, બરોબર? એમાં આપણે પહેલો દાખલો જોયો હતો. હવે આજે આપણે જોશું દાખલા નંબર 2. હવે દાખલા નંબર 2 એમાં ક્વેશ્ચન છે કે 360 લોકોને શિયાળો, ઉનાળો, ચોમાસું એમ 3 ઋતુમાંથી પોતાની પસંદગીની ઋતુ માટે મત આપવા જણાવવામાં આવ્યું હતું. એટલે 360 લોકો હતો. કેટલા? 360 લોકો હતા. એમાં છે ને 360 લોકોને 3 ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ 3 ઋતુ પસંદ કરવાની કીધી. 3 માંથી કોઈ એક ઋતુ પસંદ કરવાની કીધી છે, બરોબર? તો ઉનાળો છે તો 90 લોકોને પસંદ છે, ચોમાસું 120 લોકોને અને શિયાળો 150 લોકોને પસંદ છે. તેમાં નીચે 3 પ્રશ્નો આપેલા છે, બરોબર? એ 3 પ્રશ્નો આપેલા છે એ મુજબ આપણે આન્સર આપવાના છે. તો પહેલો પ્રશ્ન એવો છે કે કઈ ઋતુને સૌથી વધુ મત મળ્યા? તો તમે જોઈ શકો કે ઉનાળોને 90 મત મળ્યા છે, ચોમાસુને 120 અને શિયાળોને 150 મત મળ્યા છે. તો સૌથી વધારે 3 ઋતુમાં કઈ ઋતુને સૌથી વધારે મત મળ્યા છે? તો શિયાળાને. તો શિયાળાની ઋતુને સૌથી વધુ મત મળ્યા છે એવું કહેવાય, બરોબર? આ પહેલો સવાલ થયો. બીજો સવાલ છે કે દરેક ઋતુના વૃતાંશ માટે તેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. એટલે કે આપણે પાઈ ચાર્ટ દોરીએ તો એના વૃતાંશ કોણ શોધવાના. વૃતાંશ કોણ શોધશું તો જ વૃતાંશ કોણ શોધીએ એટલે કે એનું અંશ માપ શોધીએ તો જ આપણે પાઈ ચાર્ટ દોરી શકાય. અને ત્રીજો સવાલ આપણો છે ઉપરોક્ત માહિતી દર્શાવતો પાઈ ચાર્ટ તૈયાર કરો. એટલે અહીંયા આપણને વૃતાંશ શોધવાના છે. વૃતાંશ શોધવા માટે વર્તુળમાં આપેલા કુલ લોકોની સંખ્યા શોધવાની. તો આપણને અહીંયા કહી દીધું છે 360, બરોબર? રકમની અંદર જ કહી દીધું છે 360 લોકોએ મદદ કરી. એટલે 360 લોકોને આપણે વર્તુળની અંદર સમાવેલા છે. પણ ઉનાળામાં કેટલા? 90 લોકો. તો એનો વૃતાંશ કોણ કેટલો? ચોમાસાનો. તો એનો વૃતાંશ કોણ કેટલો? શિયાળો. તો શિયાળાનો વૃતાંશ કોણ કેટલો એ શોધવાનો છે, બરોબર? પેલા 3 ઋતુનો સરવાળો. કુલ ઋતુ પસંદના મતની સંખ્યા કેટલી? તો 90 + 120 + 150 એટલે 360, બરોબર? તો હવે આપણે શોધશું ઉનાળાની ઋતુને અંશમાં વૃતાંશ કોણ. એટલે આખું વર્તુળ લઈએ આપણે. કયું? આખું વર્તુળ લઈએ તો એનો વૃતાંશ કોણ કેટલો થાય? એટલે કે અંશમાપ કેટલો થાય? 360 લોકોનો વર્તુળનો અંશમાપ કેટલો થાય? તો 360 જ થાય, કેમ કે 360 લોકો છે કુલ, અને એને આપણે 360 ને વર્તુળના અંશ માપમાં ફેરવવાના છે. એટલે જો 360 લોકોની પસંદગીની ઋતુ હોય તો અંશ માપ કેટલું? 360 હોય. પણ આપણે ઉનાળાનું જોઈએ તો ઉનાળામાં 90 લોકોની પસંદગીની ઋતુ જો ઉનાળો હોય તો અંશ માપ કેટલું? બરોબર? એટલે ક્રોસ ગુણાકાર 90 × 360 / 360. તો 360 કેન્સલ, 360 કેન્સલ. કેટલા આવશે? 90 અંશ, બરોબર? તો ઉનાળાનો ઋતુનો અંશ માપ કેટલો થાય? 90 અંશ, બરોબર? હવે આપણે જોઈએ ચોમાસું. તો 360 લોકોની પસંદગીની ઋતુ હોય તો અંશ માપ કેટલો? 360. તો 120 લોકોની પસંદગીની ઋતુ ચોમાસું હોય તો એનો અંશ માપ કેટલો થાય? જો આખું વર્તુળમાં 360 લોકો હોય તો એનો અંશ માપ 360 થાય. હવે 120 લોકો છે એમાંથી એને ચોમાસું પસંદ છે તો એનો અંશ માપ કેટલો થાય? તો 360 × 120 × 360, બરોબર? તો કેટલો થાય? 120 અંશ. 360 કેન્સલ થાય, બરોબર? હવે ત્રીજી ઋતુ માટે 360 લોકોની પસંદગીની ઋતુ હોય તો અંશમાપ 360 છે. તો શિયાળો કેટલા લોકોને પસંદ છે? 150. માટે 150 લોકોની પસંદગીની ઋતુ શિયાળો હોય તો અંશમાપ કેટલો? માટે 150 × 360 ક્રોસ ગુણાકાર. 360 ઉડી ગયા, 150. હવે આપણે ત્રીજો સવાલ જોઈએ. તો ત્રીજો સવાલ છે કે ઉપરોક્ત માહિતી દર્શાવતો પાઈ ચાર્ટ તૈયાર કરો. હવે પાઈ ચાર્ટ દોરવાનો છે એટલે આપણે ગમે તે ત્રિજ્યાના માપનું એક વર્તુળ દોરીશું, બરોબર? આપણે આ વર્તુળ દોરીએ. તમે જોઈ શકો છો, બરોબર? હવે આ વર્તુળની અંદર આપણે એક ત્રિજ્યા દોરીશું જે કેન્દ્રથી નિશ્ચિત બિંદુ, આ ત્રિજ્યા એક આવી રીતના એક
પાઈ ચાર્ટ દોરવા માટે આટલું પહેલા દોરવું જરૂરી છે. હવે તમે જોઈ શકો આપણે ઉનાળાની ઋતુનો અંશમાપ શોધ્યો, બરોબર, કેટલો? 90 ડિગ્રી. તો ઉનાળાની ઋતુનો અંશમાપ 90 ડિગ્રી. તો કોણ માપકને આ જે ત્રિજ્યા દોરી એના ઉપર મૂકીશું, કેન્દ્ર પર આ રાખીશું 90, એટલે અહીંયા સીધું ઉપર, બરોબર. અહીંયા છે ત્રિજ્યા તો 90. તો 90 તમે જોઈ શકો છો. આ કઈ ઋતુનો અંશમાપ વૃત્તાંશ કોણ થયો? ઉનાળો. ઉનાળો, બરોબર. હવે ચોમાસું. ચોમાસુનું કેટલું? 120. તો આપણે જે 90 ડિગ્રીનો ત્રિજ્યા દોરીને એના ઉપર જ મૂકશું અને 120. તો 120 એટલે આ બાજુ મૂકેલી છે તો અહીંથી જોવાનું 120 અહીંયા આવશે, બરોબર. આ થયું આપણું ચોમાસું જે 120 અંશ. અને આ બાકી રહ્યું તે હવે 150 નું શોધવાનું છે. તો આપણે આના પર મૂકીએ તો 150 જ થશે. જુઓ આવી ગયું. જુઓ 150 માટે આ દોરવાની જરૂર રહેશે નહીં. શિયાળો. શિયાળાનો વૃત્તાંશ કોણ 150 અંશ. આ આપણો પાઈ ચાર્ટ તૈયાર થઈ ગયો, બરોબર. ફરીથી જોઈએ, બીજા સવાલથી જોઈએ આપણે. પહેલો સવાલ તો કઈ ઋતુને સૌથી વધુ મત મળ્યા? તો 3 ઋતુમાંથી શિયાળા ઋતુને સૌથી વધુ મત છે. બીજો સવાલ, દરેક ઋતુના વૃત્તાંશ કોણ માટે તેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. હવે અહીંયા શું કીધું? દરેક ઋતુના વૃત્તાંશ કોણ. વૃત્તાંશ કોણ એટલે એનું અંશ માપ. કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. તો આ વૃત્તાંશ કોણ કહેવાય આટલું, બરોબર. આને વૃત્તાંશ કોણ કહેવાય. તો ઉનાળાની ઋતુનો વૃત્તાંશ કોણ શોધવા માટે પહેલા આપણે બધા જ મતની સંખ્યાનો સરવાળો જોઈએ. તો આપણને અહીંયા કીધું જ છે કે 360 લોકોમાં મત કર્યું, એટલે આ બધાનો સરવાળો કેટલો થાય? 360 શોધો. હવે 360 લોકોને આખા વર્તુળમાં સમાવીએ તો એનું કુલ અંશમાપ કેટલું? 360. તો 360 લોકોનું અંશમાપ 360 જ થાય. પણ 360 માંથી 90 લોકોને ઉનાળુ પસંદ છે, તો એનું અંશમાપ કેટલું? તો એ આપણે શોધ્યું. 360 માંથી લોકોની પસંદગીની ઋતુ હોય તો અંશમાપ 360. તો 90 લોકો ઉનાળો પસંદ કરે છે, તો એનું અંશમાપ કેટલું? તો ક્રોસ ગુણાકાર, બરોબર. એટલે 90 અંશ આવ્યું, બરોબર. એ જ રીતે આપણે ચોમાસાનું શોધ્યું કે 360 લોકોની પસંદગીની ઋતુનો અંશમાપ 360 હોય તો 120 લોકોને ચોમાસું પસંદ છે, તો એનો અંશમાપ કેટલો? તો આ ચોમાસાનો વૃત્તાંશ કોણ આવ્યો? 120, બરોબર. 360 લોકોની પસંદગીની ઋતુ 360 અંશ હોય તો 150 લોકોની પસંદગીની ઋતુ શિયાળો હોય તો શિયાળાનો અંશમાપ કેટલો? તો 150, કેમ કે ક્રોસ ગુણાકાર 360 કેન્સલ ને 150. હવે આ જે વૃત્તાંશ કોણ મળ્યા એના ઉપર એટલે અહીંયા ત્રીજો સવાલ એવું પૂછ્યો કે ઉપરોક્ત માહિતી દર્શાવતો પાઈ ચાર્ટ દોરો. તો પાઈ ચાર્ટ દોરવા માટે આપણે અંશમાપની જરૂર પડે. તો અંશમાપ તો અહીંયા 3 ઋતુના શોધી લીધા, એના પરથી આપણે પાઈ ચાર્ટ તૈયાર કર્યો. ખ્યાલ આવ્યો? હવે આવો સેમ આપણે બીજો દાખલો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું પ્રશ્ન નંબર 3. એની અહીંયા એક રકમ આપેલી છે કે નીચેની માહિતી માટે પાઈ ચાર્ટ તૈયાર કરો. એટલે કે આપણને આ જે માહિતી આપી છે એના ઉપરથી આપણે પાઈ ચાર્ટ દોરવાનું છે, બરોબર. તો કોષ્ટકમાં આપેલી વિગતો લોકોના પસંદગીના રંગ અંગેની માહિતી દર્શાવે છે. એટલે કે લોકોને કયો રંગ વધુ પસંદ છે? તો વાદળી રંગ 18 લોકોને પસંદ છે, લીલો 9, લાલ 6 લોકોને, પીળો 3 લોકોને. તો આ બધાનો સરવાળો કેટલો થાય છે? 36. એટલે ટોટલ 36 લોકો છે. 36 લોકોમાંથી વાદળી રંગ 18 ને પસંદ છે, લીલો 9 લોકોને, લાલ રંગ 6 લોકોને, પીળો 3 લોકોને. તો આપણને આનો પાઈ ચાર્ટ દોરવાનો છે. પાઈ ચાર્ટ દોરવા માટે આપણે સૌપ્રથમ શું જોઈએ? તો પાઈ ચાર્ટ દોરવા માટે આ બધી માહિતીનું અંશમાપ જોઈએ. તો અહીંયા તો લોકોની સંખ્યા આપેલી છે, એને આપણે અંશમાપમાં ફેરવવું પડે તો એને પાઈ ચાર્ટમાં કન્વર્ટ કરી શકીએ, બરોબર. તો આપણે વાદળી રંગનું અંશમાપ શોધીએ. તો વાદળી રંગને સંગત વૃત્તાંશ કોણ. વૃત્તાંશ કોણ એટલે શું? આનું અંશમાપ, બરોબર. વાદળી રંગને સંગત વૃત્તાંશ કોણ એટલે કે વૃત્તાંશ કોણ શોધવા માટે આ બધી સંખ્યાઓનો ટોટલ સંખ્યા જોઈએ તો 36. આગળ જે આપણે જોયું ઋતુવાળા દાખલામાં એમાં મેં નવા સૂત્ર એક અલગ સૂત્ર વાપર્યું હતું. હવે એની આ જ દાખલો છે પણ આ અલગ સૂત્રથી કરશું. એમાં શું હતું? 360 લોકોની પસંદગીની ઋતુનો અંશમાપ 360. તો ઉનાળાની ઋતુનો પસંદગીનો કેટલો થાય? તો 90 લોકોને પસંદ હોય તો 90 લોકોને ઉનાળાની ઋતુ પસંદ હોય તો એનો અંશમાપ કેટલો? એવું સૂત્ર વાપર્યું હતું. હવે અહીંયા હું બીજું સૂત્ર વાપરું છું કે વાદળી રંગને સંગત વૃત્તાંશ કોણ. એકદમ શોર્ટ સૂત્ર છે
કે વાદળી રંગને સંગત વૃતાંશ કોણ. તો ટોટલ લોકો કેટલા છે? 36. તો 36 લોકોમાંથી વાદળી રંગ કેટલાને પસંદ છે? 18. તો આપણે જેમ માર્ક્સ લખીએ ને 36 માંથી 18 લોકોને વાદળી રંગ પસંદ છે. શોધવાનું શું છે? અંશ માપ. તો ગુણ્યા 360 કરી દેવાના. બરોબર. આપણે જેમ ટકા શોધતા તો કેટલામાંથી, તો એન ટકાને આપણે ગુણાકાર કરતા. અહીંયા અંશ માપ શોધવાનું છે. તો કેટલામાંથી કેટલા લોકોને વાદળી રંગ પસંદ છે? તો 36 લોકોમાંથી 18 લોકોને વાદળી રંગ પસંદ છે, માટે ગુણ્યા 360. તો 36 દાન 360 માટે 18 ગુણ્યા 10 બરાબર 180 અંશ. એટલે વાદળી રંગનો વૃતાંશ કોણ કેટલો આવ્યો? 180 અંશ. હવે લીલા રંગને સંગત વૃતાંશ કોણ શોધવાનો. બરોબર. તો 36 લોકોમાંથી લીલો રંગ કેટલાને પસંદ છે? 9 લોકોને. તો 9 ભાગ્યા 36 ગુણ્યા આપણે વૃતાંશ કોણ જોઈએ અંશમાં, એટલે ગુણ્યા 360. તો અહીંયા પણ 36 દાન 360 માટે 9 ગુણ્યા 10 બરાબર 90 અંશ. બરોબર. એ જ રીતે હવે લાલ રંગને જોઈએ. લાલ રંગને આ સંગત વૃતાંશ કોણ. કેટલા લોકોને લાલ રંગ પસંદ છે? 6 લોકોને. તો કેટલામાંથી? 36 લોકોમાંથી 6 લોકોને પસંદ છે. 6 ભાગ્યા 36 ગુણ્યા 360 વૃતાંશ કોણ શોધવાનો, એટલે 360 વડે ગુણવું પડે. તો 36 દાન 360 માટે 6 ગુણ્યા 10 બરાબર 60 અંશ. બરોબર. હવે કયો રંગ રહ્યો? પીળો. તો પીળો રંગ કેટલા લોકોને પસંદ છે? 3 લોકોને. માટે 36 માંથી 3 લોકોને પસંદ છે. તો પીળા રંગનો વૃતાંશ કોણ માટે 3 ભાગ્યા 36 ને ગુણ્યા 360. 36 દાન 360 એટલે 3 ગુણ્યા 10 અંશ બરાબર 30 અંશ. બરોબર. હવે આપણી પાસે આ બધા જ રંગના વૃતાંશ કોણ મળી ગયા. એના પરથી આપણે પાઈ ચાર્ટ દોરશું. તો તમારી યોગ્ય ત્રિજ્યા લઈ એક વર્તુળ દોરશું. કોઈ આપણે યોગ્ય ત્રિજ્યા લઈ યોગ્ય માપની એક ત્રિજ્યા લઈને વર્તુળ દોર્યું. આ ત્રિજ્યા આ વર્તુળ દોરવા માટે આપણે કોઈ પણ માપ લઈ શકીએ. બરોબર. હવે જે કેન્દ્ર છે કેન્દ્રમાંથી પસાર થતી એક ત્રિજ્યા દોરીશું. બરોબર. હવે વાદળી રંગ દર્શાવવા માટે કેટલો વૃતાંશ કોણ છે? 160. તો 180 છે. બરોબર. તો 180 તો 180 અહીંથી લઈએ તો અહીંયા આવી જાય, એટલે અડધું વર્તુળ 360 આખું વર્તુળ થાય. બરોબર. તો આખા વર્તુળનો અંશમાં 360 છે. તો કેટલા લોકો માટે? 36 લોકો માટે. હવે 36 માંથી 18 લોકોને વાદળી રંગ પસંદ છે, એટલે અડધા થયા, માટે વાદળી કેટલો? 180 અંશ. બરોબર. હવે લીલા રંગને સંગત વૃતાંશ કોણ. તો લીલા રંગને શોધવાનો. તો આ કેન્દ્ર છે, કેન્દ્ર પર મૂકીએ. કેટલું છે? 90 અંશ. કેટલું તમે જોઈ શકો છો? 90 અંશ. તો અહીંયા લીલો રંગ કેટલા લોકો? 9 લોકોને, એટલે 90 અંશ. પછી લાલ રંગનો વૃતાંશ કોણ કેટલો? 60. તો આ જે ત્રિજ્યા દોરી એના ઉપર જ મૂકવાનું કોણ માપ 60. તો 0 10 20 30 40 50 60. અહીંયા આપણે છેલ્લેથી બીજું દોરીએ ને એટલે છેલ્લું ઓટોમેટિક આવી જ જાય. બરોબર. આ લાલ કેટલા? 60 અંશ વૃતાંશ કોણ. હવે આ તમે જોઈ શકો છો આ 30 નું જ હશે, જો છે ને. એટલે આ પીળો 30 અંશ. બરોબર. તો તમે જોઈ શકો છો કે વાદળી રંગનો વૃતાંશ કોણ કેટલો? તો 180 અંશ. લીલા રંગનો વૃતાંશ કોણ 90 અંશ. લાલ રંગનો વૃતાંશ કોણ 60 અંશ. પીળા રંગનો વૃતાંશ કોણ 30. બરોબર. અહીંયા આપણને અમુક કલર આપ્યા હતા અને કલર કેટલા લોકોને પસંદ છે તેનો પાઈ ચાર્ટ દોરવાનો. તો વાદળી રંગ 18 લોકોને, લીલા રંગ 9 લોકોને, લાલ રંગ 6 લોકોને, પીળો રંગ 3 લોકોને. તો કેટલામાંથી? તો આ બધા લોકોની સરવાળો કરી નાખ્યો. 36 લોકો છે. તો હવે વૃતાંશ કોણ શોધવાનો હોય, પાઈ ચાર્ટ દોરવાનો, એટલે વૃતાંશ કોણ શોધવો પડે. વૃતાંશ કોણ એટલે કે અંશમાપ. વાદળી રંગનો અંશમાપ શોધવા માટે 36 માંથી 18 લોકોને પસંદ છે. અંશમાપ શોધવાનો એટલે ગુણ્યા 360 માટે 18 ગુણ્યા 10. 36 દાન 360 એટલે 180. લીલા રંગનો વૃતાંશ કોણ? તો 36 માંથી 9 લોકોને લીલો રંગ પસંદ છે. અંશમાપ શોધવાના એટલે ગુણ્યા 360
9 ગુણ્યા 10 90 અંશ. આ એકદમ શોર્ટ સૂત્ર છે, પરીક્ષામાં આ સૂત્રથી દાખલા ગણો તો પણ ચાલશે. લાલ રંગને સંગત વૃત્તાંશ કોણ 36 માંથી 6 લોકોને પસંદ ગુણ્યા અંશ માપ શોધવાનો એટલે 360. 36 દાન 360 એટલે 60 અંશ. અને પીળા રંગનો વૃત્તાંશ કોણ આવ્યો 30. બરોબર. આ પાઈ ચાર્ટ દોરવા માટે આપણે અંશ માપની જરૂર પડે છે, માટે અંશ માપ મળી જાય એટલે આપણે આ પાઈ ચાર્ટ તૈયાર કર્યો.